જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું અમિધારાકિચન માં। તો આજે આપણે બનાવશું મૈસૂર મસાલા પેપર। આ પેપર આપણે દાળ ચોખા પલાળીને સરસ ખીરું તૈયાર કરશું અને એકદમ ક્રિસ્પી પહેલી જમણા બનીને તૈયાર થાય એવા પેપર બનાવશું। તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ। તો ઢોસા બનાવવા માટે આપણે આ વાટકીના માપથી 4 વાટકી ચોખા લીધા હતા અને મેં 2 કલાક પહેલા પલાળી દીધા છે। તો તમે જોઈ શકો આ રીતે આપણે સરસ પલ્લીને તૈયાર થઈ ગયા છે। તમારી પાસે ટાઈમ હોય તો 3 થી 4 કલાક રાખવાના, તો 2 કલાકમાં સરસ પલ્લી જશે। અને આપણે ધોઈ અને પછી પલાળવાના છે। તમે જો પાણી પણ એકદમ સરસ છે, ચોખ્ખું। તો આપણે ચોખાને સાઈડ પર મૂકી દઈશું અને અંદરથી બધું પાણી પહેલા કાઢી નાખશું। તો આપણે જે વાટકીથી ચોખા લીધા હતા એ જ વાટકીના માપથી 1 વાટકી આપણે અડદની દાળ લીધી છે અને એની અંદર આપણે 1 ચમચી મેથી નાખી છે, સૂકી મેથી। અને આ બે આપણે એક સાથે જ પલાળેલું છે। તમે જુઓ બે વસ્તુ સરસ પલળી ગયું છે। તો આમાંથી પણ આપણે પાણી કાઢી નાખશું અને એક બાજુ મૂકી દઈશું। તો આપણે ચોખામાંથી બધું પાણી કાઢી લીધું છે। હવે આપણે આ ચોખાને એક મિક્સર જાર લઈ અને અંદર આપણે પીસી નાખશું। ચોખાને ચમચાથી આ મિક્સર જારમાં નાખી દઈશું। આમાં તમે ખીચડીયા ચોખા લ્યો તો પણ ચાલે, પણ મેં અત્યારે ભાતના ચોખા વાપર્યા છે। હવે આમાં 2 થી 3 ચમચી આપણે પાણી નાખી દઈશું અને એકદમ સ્મૂથ પતલું આપણે એને પીસી લેશું। તો આપણે બધા ચોખાને પીસી લીધા છે। તો તમે જો ચમચાથી આપણે આ રીતના તમને બતાવી દઉં, આપણે આ રીતના કરી તો હાથમાં આવે નહીં, એ રીતના એકદમ સ્મૂથ પતલું એકદમ પીસી લેવાનું છે। તો હવે આ ખીરું પણ આપણે તપેલીમાં નાખી દઈશું। હવે આ જ બાઉલની અંદર આપણે જે અડદની દાળ પલાળીને રાખી છે ને એ પણ પીસી નાખશું। તો આપણે અડદની દાળને પણ સરસ પીસી લીધી છે અને સાથે આપણે મેથી નાખી છે, એટલે એનો થોડોક હલકો એવો કડવો સ્વાદ આવશે, પણ બહુ સરસ લાગશે। તો હવે આ જે આપણે ખીરું બનાવ્યું છે અડદની દાળનું, એ પણ આપણે ચોખાનું બનાવ્યું છે એની સાથે ભેગું કરી દઈશું। તો આપણે બે વસ્તુને ભેગું કરી લીધું છે। હવે આપણે એને ચમચાથી એકવાર ફેટી લેશું એટલે બે સરસ રીતના મિક્સ થઈ જાય। તમે જો આપણું ખીરું કેટલું સરસ બનીને તૈયાર થયું છે। તો હવે આપણે આ ખીરું બે મિક્સ થઈ ગયું છે। હવે આપણે એને હાથથી ફેટવાનું છે। તો આપણે 5 મિનિટ આપણે એક બાજુ ગમે તે બાજુ એક બાજુથી હાથથી એને ફેટી લેશું। તો મેં 5 મિનિટ લગી આપણે આ રીતના સરસ એને ફેટી લીધું। તમે જો કેટલું સરસ બનીને તૈયાર થઈ ગયું છે ખીરું। આપણે આ રીતના ફેટો તો અંદર હવા ભરાશે ને એટલે આપણું ખીરું છે ને સરસ હાથો આવી જશે અને ઢોસા એકદમ ક્રિસ્પી સરસ બનીને તૈયાર થશે। તો હવે આપણે એને ઢાંકી અને મૂકી દઈશું। તો હવે આ ખીરાને આપણે ઢાંકી અને 4 થી 5 કલાક માટે જે ઘરમાં રસોડામાં ગરમ વસ્તુ રહેતી હોય ને મૂકી દેવાનું અને ઉપર થોડુંક વજન મૂકી દેવાનું। તો 4 કલાક જેવું થઈ ગયું છે ને આપણે બેટરને ખોલીને જોઈ લેશું। તો તમે જોઈ શકો આપણું બેટર છે એમાં હાથો સરસ આવી ગયો છે। જો આ રીતના જાળી પડી છે એટલે સમજવાનું કે આપણા બેટર છે સરસ એમાં હાથો આવી ગયો છે। તો આપણે એકવાર એને ચમચાથી સરસ હલાવી લઈશું। તો આપણે જે ઢોસાના પેપરનું ખીરું છે એ જાડું છે એટલે આપણે આમાં જેટલું વાપરવું એટલું આપણે બીજા બાઉલમાં કાઢી લેશું પહેલા। તો આ ખીરાની અંદર આપણે અડધી ચમચી જેટલું પહેલા મીઠું નાખશું, 1 ચમચી તેલ નાખશું, ત્યાર પછી આપણે આ ખીરાની અંદર થોડું પાણી નાખી અને ખીરું આપણે આછું કરી નાખશું। બધું પાણી એક સાથે નહીં નાખવાનું, થોડું થોડુંક નાખી અને આપણે આછું કરી લેવાનું।
આપણે આ ખીરાની અંદર તેલ નાખવાથી આપણા જે પેપર છે ને એકદમ જાળીદાર અને એકદમ કકડા બનશે. તો આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું. તમે જોઈ શકો આપણે આ રીતના ચમચાથી ઊંચું કરો તો એક સરખી ધાર થાય ને એ રીતના બનાવીને તૈયાર કરવાનું. એકદમ જાડું નહીં અને પતલું નહીં. તો આપણું બેટર સરસ બનીને તૈયાર થઈ ગયું છે. તો અત્યારે આપણે એને સાઈડ ઉપર મૂકી દઈશું. તો લોટી આપણી ગરમ થાય ત્યારે આપણે 1 ચમચી તેલ નાખી દેવાનું અંદર અને એને એક કોટનના કપડાથી આખી આ રીતના તેલવાળી કરી નાખવાની. તો લોટી આપણી સરસ ગરમ થઈ ગઈ છે, વરાળ આવે એવી ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે આ લોટીને ઠંડી પાડવાની છે. તો આપણે જે કોટનનું કપડું લીધું અને પાણીમાં બોળીને આપણે પહેલા ઠંડી કરી દઈશું. તો હવે આપણી લોટીને ઠંડી કરી લીધી છે. તો હવે આપણે એની અંદર પેપર બનાવવાનું છે. તો આપણે 2 ચમચા જેટલું બેટર નાખી દઈશું. હવે આપણે ચમચાને ગોળ ગોળ ફેરવી અને અંદરથી બહાર ખેંચવાનો છે. તો આપણું પેપર આ રીતે બની છે એટલે અંદર જાળી પડવા મળશે, ચડશે ને એટલે ત્યાર પછી આપણે એની અંદર તેલ લગાવી દેવાનું છે. તો આપણે પીછીની મદદથી આ રીતના ચારે બાજુ તેલ લગાવી દઈશું. તો આપણે ચારેક વાર તેલ લગાવી દીધું છે. હવે આપણે એને મસાલા વાળો કરવાનો છે. તો આપણે એમાં થોડુંક લાલ મરચું નાખશું, થોડુંક ધાણા જીરું નાખશું અને થોડોક આપણે ગરમ મસાલો નાખી દઈશું. અને ત્યાર પછી આપણે ઝીણા સમારેલા કોથમીરના દાણા નાખશું. અહીંયા જો તમારે બટેકા વાળા કરવા હોય ઢોસા તો અત્યારે આ મસાલો નહીં નાખવાનો અને બટેકાની સૂકી ભાજી નાખી દેવાની અંદર. અને તમે જો ચારેક વાર એને જાતે જ ઉચકવા મળ્યો છે. તો બહેનોને ઘણીવાર ઢોસા બનાવવા હોય બધું જ થતું હોય પણ પેપર ઉચકતા ન હોય તો હેરાન થતા હોય. તો તમે આ રીતના પ્રોસેસ કરશો તો તમારા પેપર આ રીતના બનીને તૈયાર થશે અને ઘરમાં બધાને ભાવશે અને વખાણ કરતા નહીં થાકે એટલા સરસ બનીને તૈયાર થશે. તો તમે જો આપણે ચારેક વારથી પેપર ઉચકવા મળ્યું છે. તો આપણું પેપર બનીને તૈયાર થઈ ગયું છે. તો આપણે એને કાઢી લઈશું. તમે જો જોતા તમને ખબર પડશે કે કેટલું ક્રિસ્પી બન્યું છે. આપણે આને મૈસૂર સાથે સર્વ કરવાનું છે એટલે મેં સૂકી ભાજી નથી નાખી અને મસાલાવાળું પેપર બનાવીને તૈયાર કર્યું છે. તો હવે આપણે આ પેપરને ડીશની અંદર કાઢી લઈશું. હવે આ જ રીતના આપણે બીજું પેપર બનાવશું. તો આપણે પેપર કાઢી લીધું પછી લોઢીને થોડી ઠંડી કરી લેશું અને સાફ કરી લેશું. હું ચમચાથી કરું છું. જો તમને વાટકીથી ફાવે તો વાટકીથી પણ કરી શકાય. જ્યારે તમે ખીરું પાથરો ને ત્યારે ગેસને ધીમો રાખવાનો અને પછી એકદમ ફાસ્ટ કરી દેવાનો. તો હવે આપણું પેપર છે તમે જુઓ એકદમ સૂકું થઈ ગયું છે. તો ત્યાર પછી આપણે એની અંદર તેલ લગાવી દઈશું. હવે પાછો આપણે એની પર મસાલો નાખી દઈશું.
પેપર પણ બનીને તૈયાર થઈ ગયું છે, તો આપણે આને પણ લઈ લેશું. તો આપણા મૈસૂર ઢોસા બનીને તૈયાર છે. તમે જો કેટલા સરસ કકડા બન્યા છે. જો આ રીતના સરસ બનીને તૈયાર થશે. તમે પણ એકવાર ટ્રાય કરજો. ઘરમાં બધાને બહુ જ ભાવશે અને ઢોસા તો બધાના ફેવરેટ જ હોય છે. અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને ફરી મળશે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી.